નમસ્કાર મિત્રો, કેમ છો આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. કુક વિથ હેટલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું એકદમ નવી રેસીપી લઈને આવી છું જેનું નામ છે ડોડીના પાન. આપણે ડોડીના પાનને ભાજી બનાવવાના છે આજે. એ આપણા આંખો માટે ખૂબ જ હેલ્ધી હોય છે. અહીંયા આપણે ડોડીના પાનને ઝીણા ઝીણા કટ કર્યા છે. ત્યાર પછી મેં અહીંયા વોશ કર્યા છે અને વોશ કર્યા પછી આપણે કુકરમાં એને એડ કરવાના છે. ત્યાર પછી એમાં મેં 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરી લેવાનું છે અને આપણે આને 4 થી 5 સીટી વગાડવાની છે. આપણે ડોડીના પાનને સરસ રીતે બાફી લેવાના છે. અહીંયા આપણા ડોડીના પાન સરસ બફીને રેડી થઈ ચૂક્યા છે. ત્યાર પછી આપણે એક જારીવાળા વાસણમાં એને કાઢી લઈશું એટલે પાણી સરસ એનું નીકળી જાય. આપણે આ ભાજીને હવે વઘારવાની છે. આપણે એક પેનમાં તેલ લેવાનું છે 3 થી 4 ચમચી જેટલું. ત્યાર પછી આપણે એમાં થોડીક રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલી, અને અડધી ચમચી જેટલું જીરું આપણે એડ કરવાનું છે. જો તમે હિંગ યુઝ કરતા હોય તો હિંગ પણ એડ કરી શકો છો. ત્યાર પછી અહીંયા મેં લસણ આદુની પેસ્ટ એડ કરી છે 1 ચમચી જેટલી. ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. આપણે ડુંગળી સરસ મજાની શેકાઈ જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસે શેકવાની છે ડુંગળીને. ડુંગળી આપણી થોડીક લાલ જેવી થઈ જાય ત્યાર પછી આપણે એમાં થોડુંક અડધી ચમચી જેટલું હળદર નાખવાની છે. અડધી ચમચી જેટલી મેં અહીંયા લાલ મરચું એડ કર્યું છે. ત્યાર પછી ગરમ મસાલો અડધી ચમચી એડ કરવાનો છે અને અડધી ચમચી જેટલી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. આ બધું જ આપણે મિક્સ કરવાનું છે. થોડુંક સ્વાદ અનુસાર મીઠું આપણે એડ કરી લેવાનું છે. આ બધું બરાબર મિક્સ કરવાનું છે અને મસાલાને પણ આપણે સરસ શેકી લઈશું. ત્યાર પછી અહીંયા જે આપણે ભાજી બાફીને રાખી છે એ આપણે બધી અંદર મિક્સ કરી દઈશું અને જે ડુંગળી અને મસાલો એ બરાબર બધું મિક્સ થઈ જાય એ રીતના આપણે ફેરવીશું. આ ભાજીને આપણે 5 મિનિટ સુધી ઢાંકીને થવા દેવાની છે. અહીંયા આપણા ડોડીના પાનની ભાજી બનીને રેડી થઈ ચૂકી છે. તો આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ ભાજી ખાવામાં ખૂબ જ સરસ હોય છે અને આપણા હેલ્થ માટે ખૂબ જ સારી હોય છે. લોહ તત્વમાં પણ આપણને હેલ્પ કરે છે અને આંખોના તેજ માટે ખૂબ જ સરસ હોય છે અને ઘરમાં બધાને જ ભાવતી એવી વાનગી છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નવી એક ભાજીની રેસીપી છે. જો તમને મારા ડોડીના પાનની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ ફોર વોચિંગ.